વેલકમ ટુ જીનિયસ ક્લાસીસ. જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓ મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો ધોરણ 10 દ્વિઘાત સમીકરણ ચેપ્ટર 4 સમીકરણ મેળવો. મિત્રો આજે હવે આપણે એક તમને કૂટ પ્રશ્ન આપેલો છે. એ કૂટ પ્રશ્નનું ફક્ત સમીકરણ બનાવવાનું છે, દ્વિઘાત સમીકરણ બનાવવાનું છે. માનો કે જમીનના એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ 528. માનો કે લંબચોરસ ટુકડો છે મિત્રો, આ લંબચોરસ ટુકડો છે. આ લંબચોરસ ટુકડો છે, જમીનનો લંબચોરસ ટુકડો છે. હવે આ લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ 528. ક્ષેત્રફળ એટલે અંદરનો વિસ્તાર. અંદરનો વિસ્તાર કેટલો છે? 528 છે. અંદરનો વિસ્તાર મિત્રો 528 છે. જમીનનું એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ 528 એટલે કે અંદરનો વિસ્તાર કેટલો છે મિત્રો? 528 છે. ચોક્કસ અંદરનો વિસ્તાર 528 છે. બરાબર છે. હવે એમ કહે છે કે લંબાઈ પહોળાઈના બમણાથી એક વધુ. આ કોણ છે? લંબાઈ પહોળાઈના બમણાથી એક વધુ. માનો કે પહોળાઈ x હોય તો લંબાઈ પહોળાઈના બમણાથી એક વધુ. ક્ષેત્રફળ 528 એટલે અંદરનું ક્ષેત્રફળ કેટલું? 528. અંદરનો વિસ્તાર, ક્ષેત્રફળ ઇંગ્લિશમાં વિસ્તાર એરિયા કહેવાય. એટલે ચોક્કસ લંબચોરસનો આખો એરિયા કેટલો છે? આ અંદરનો એરિયા 528 છે. લંબાઈ એનો મતલબ શું કે લંબાઈ ધારવાની, પહોળાઈ ધારવાની. ચાલો, કોણ કેટલી છે? લંબાઈ પહોળાઈના બમણાથી એક વધારે. લંબાઈ પહોળાઈ ધારો કે 1 હોય, પહોળાઈ ધારો કે x હોય તો લંબાઈ પહોળાઈના બમણા, પહોળાઈને x ધારો તો લંબાઈ પહોળાઈના બમણાથી એક વધુ. લંબાઈ પહોળાઈના બમણાથી એક વધુ. માનો કેમ કે લંબાઈ ને પહોળાઈ, ચાલો, લંબાઈ પહોળાઈના 3 ગણાથી 4 વધુ. લંબાઈ પહોળાઈના 3 ગણાથી 4 વધુ. માનો કે લંબાઈ અને પહોળાઈ, માનો કેમ કે પહોળાઈ, માનો કેમ કે પહોળાઈ તો શક્ય નથી વધારે હોય, પહોળાઈને ધારે x ધારવી પડે કે લંબાઈ વધારે હોય હંમેશા પહોળાઈ કરતા. ચાલો, લંબાઈ પહોળાઈના 2 ગણા કરતા 4 ઓછા. લંબાઈ પહોળાઈના 2 ગણા કરતા 4 ઓછા. લંબાઈ પહોળાઈના 3 ગણા કરતા 4 વધુ. લંબાઈ પહોળાઈના 2 ગણા કરતા 1 વધુ. તો મિત્રો આ રીતે પહોળાઈને તમારે x ધારી લેવો પડે. ચાલો, ક્ષેત્રફળ કેટલું? 528. હવે સમીકરણ બનાવવા શું કરવાનું મિત્રો? હવે લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું? લંબાઈ ગુણ્યા પહોળાઈ. કે માનો કે આ આખા વિસ્તારનું ક્ષેત્રફળ શું હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, આ બેનો ગુણાકાર કરો તો આખો વિસ્તાર. માનો કે કોઈ ચોક્કસ આ લંબાઈ માનો કે 3 હોય, આ 3 હોય અને આ 7 હોય તો એમ કહે છે કે આ લંબચોરસ વિસ્તારનો એરિયા કેટલો? એરિયા કેટલો? તો આ બેનો ગુણાકાર કરી દેવાનો. 7 તાલી 21 એટલે આખો વિસ્તાર 21 ફૂટ થાય. આ માનો કે 7 ફૂટ હોય અને આ 3 ફૂટ હોય તો અંદર આખો 21 સ્ક્વેર ફૂટ, 21 ચોરસ ફૂટ જગ્યા થાય ટોટલ લંબચોરસ વિસ્તારનો. એ લંબચોરસનું શું કહેવાય? ક્ષેત્રફળ કહેવાય. તો લંબચોરસનું ક્ષેત્રફળ સૂત્ર શું? લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્ષેત્રફળ આપેલું છે કેટલું? 528. લંબાઈ કેટલી? 2x + 1 અને પહોળાઈ કેટલી? x. લંબાઈ 2x + 1, પહોળાઈ કેટલી? x અને ક્ષેત્રફળ કેટલું? 528. ચાલો, હવે આનું સમીકરણ ખાલી લાવવાનું છે. એમાં લંબાઈ પહોળાઈ શોધવાની નથી, સમીકરણ લાવવાનું છે ખાલી. 528 બરાબર શું થાય? અનુગુણાકારની જોડે 2x² અને અનુગુણાકાર કેટલો થાય? x. રેડી? 2x² + x. હવે 500 પેલી સાઈડ જાય 0 બરાબર 2x² + x - 528. તો આ જે આવી ગયું એ તમારું શું? દ્વિઘાત સમીકરણ. રેડી? લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈને પહોળાઈને ધારી લેવાની. પહોળાઈને x ધારો તો લંબાઈ પહોળાઈના બમણાથી 2 વધારે. લંબચોરસ ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્ષેત્રફળ 528, લંબાઈ 2x + 1 બરાબર અને પહોળાઈ x. 2x * x 2x², x * x x², x એટલે 2x² + x + 500 ઓછા 528. એટલે આ રીતે મિત્રો પછી તમને સમીકરણનો ઉકેલ લાવો કે ભાઈ 528 × 2 કરો, સરવાળા બાદબાકી 1 કરીને અવયવ પાડો અને x શોધો તો એની લંબાઈ ને પહોળાઈ મળે. તે દાખલો પાછળ આવશે. એનો કુટ પ્રશ્ન કે લંબાઈને આ જ સમીકરણમાં 4 માર્કનો દાખલો પૂછાય કે લંબાઈને પહોળાઈ શોધો. તો શું કરવાનું? આ સમીકરણના અવયવ પાડવાના અને x ની કિંમત આવશે.
એ x ની કિંમત જે આવે માનો કે x 10 આવે તો આ 10 અને 10 દુ 20 ને 21 એ પહોળાઈ લંબાઈ 21 અને પહોળાઈ 10 ધારો કે પૂછે તો એટલે આ રીતે મિત્રો સમીકરણ શું આવી ગયું મિત્રો પર હવે મિત્રો આના જેવું બીજું એક સમીકરણ આપું છું બીજું એક સમીકરણ લખું છું એક ઉદાહરણમાં મિત્રો નહીં ખબર પડે મને બે ત્રણ ઉદાહરણ આપું તો તમને શું છે મને મારું તેવું છે કે હું કોઈ પણ દિવસ એક ઉદાહરણ નહીં આપું હું ત્રણ ચાર ઉદાહરણ સિવાય ત્રણેક ઉદાહરણ સિવાય મને સંતોષ થઈ જાય બે ધન પૂર્ણાંકોનો ગુણાકાર 224 સો બે ધન પૂર્ણાંકોનો ગુણાકાર 224 તો તે સમીકરણ મેળવો ચાલો બે ધન પૂર્ણાંકોનો ગુણાકાર 224 તો તે સમીકરણ મેળવો હવે મિત્રો ચાલો હવે બે ધન પૂર્ણાંકોનો ગુણાકાર ચાલો બે ધન પૂર્ણાંકો તો બે ધન પૂર્ણાંકો કયા લઈએ તો કે પહેલો ધન પૂર્ણાંક કેટલો x અને બીજો ધન પૂર્ણાંક કેટલો x + 1 કોઈ પણ બે ધન પૂર્ણાંક લેવો કેટલો લેવો 1 અને 2 તો આ x આમાં એક ઉમેરો x + 2 માનો કે 3 અને 4 લે તો આને કરતા એક વધારે ધારો કે આ x હોય તો આ x + 1 વધારે એટલે બે ધન પૂર્ણાંક માનો કે 10 અને 11 લે બે ધન પૂર્ણાંકો તો આ x અને એક વધારે x + 1 કોઈ પણ બે ધન પૂર્ણાંક લેવાના છે બરાબર છે ક્રમશઃ ચાલો બે ધન પૂર્ણાંકોનો ગુણાકાર 224 સમીકરણ મેળવો તો શું જો હું લખવાનું કે ગુણાકાર બરાબર 224 ચાલો ગુણાકાર કેટલો x * x + 1 બરાબર 224 બે ધન પૂર્ણાંકોનો ગુણાકાર x + 1 બરાબર 224 બરાબર છે આ બેનો ગુણાકાર 224 ચાલો હવે x * x કેટલો થાય x નો વર્ગ x * 1 કેટલો થાય x -224 આ સાઈડ એટલે આવી ગયું શું સમીકરણ કે બે ધન પૂર્ણાંકનો ગુણાકાર 224 એનું આ સમીકરણ આવી ગયું હવે 224 ના ભાગ પડો બાદબાકી કરે 1 લાવો અને અવયવ પાડીને જવાબ લાવો તો એ બે ધન પૂર્ણાંકો કયા કયા છે તે આપણને મળશે બરાબર છે પણ મિત્રો અહીં આપણને ફક્ત શું માંગ્યું છે ખાલી ને ખાલી સમીકરણ મેળવવાનું કીધું છે બરાબર છે હજુ મિત્રો એક ગણું છું ઈઝી છે આવડી જાય એમ જ છે સહેલો છે કારણ કે મિત્રો મારે આખી રકમ બી લખવી પડે માનો કે પ્રિયંકાની માતા પ્રિયંકા કરતા 20 વર્ષ મોટા 5 વર્ષ પછી ગુણાકાર 450 5 વર્ષ પછી ગુણાકાર 450 તો બંનેની હાલની ઉંમર શોધવાનું સમીકરણ મેળવો બંનેની હાલની ઉંમર શોધવાનું સમીકરણ મેળવો બરાબર છે સમીકરણ મેળવો તો મિત્રો આપણે સમીકરણ મેળવીએ જો બહુ સહેલો છે મિત્રો એકદમ સરસ છે આવડી જાય એવો છે ચાલો તો મેં એકદમ શોર્ટમાં રકમ લખી થોડીક ચોપડીમાં થોડીક ડિસ્ક્રિપ્ટિવ છે થોડીક વધારે છે પણ મેં શોર્ટમાં બનાવી છે કારણ કે મારી પાસે સમય નથી જગ્યા નથી છે પ્રિયંકાના માતાની ઉંમર પ્રિયંકા કરતાં 20 વર્ષ મોટા માનો કે તમારી ઉંમર કરતાં તમારી મમ્મીની ઉંમર 20 વર્ષ વધારે પ્રિયંકાના માતાની ઉંમર પ્રિયંકા કરતાં 20 ઓછી એટલે કે તમારા કરતાં તમારા મમ્મીની ઉંમર 20 વર્ષ મોટી 5 વર્ષ પછી બંનેની ઉંમરનો ગુણાકાર 450 છે એટલે 5 વર્ષ પછી તમારી માનો કે અત્યારે તમારી માનો કે કેટલી છે અત્યારે 15 છે બરાબર તમારી મમ્મીની કેટલી છે 35 છે મમ્મીની કેટલી છે 35 છે તો કેટલી છે તમારા કરતા મમ્મી કેટલા 20 વર્ષ મોટા છે 15 ને 20 25 35 તમારી ઉંમર કેટલી 15 તમારી મમ્મીની કેટલી 35 બરાબર છે એટલે 15 કરતા 20 વર્ષ મોટા હવે એમ કહે છે કે 5 વર્ષ પછી તો મમ્મી 5 વર્ષ પછી કેટલી થવાની 40 થવાની મમ્મી 5 વર્ષ પછી કેટલી થવાની 40 થવાની તમે 5 વર્ષ પછી કેટલા થવાના 20 ના થવાના અને એ બેનો ગુણાકાર 4 દુ 800 થાય એટલે કે ધારો કે તમારી અત્યારે 15 વર્ષ છે તો 20 વર્ષ મમ્મી મોટા તો મમ્મીની ઉંમર 35 થાય બરાબર છે ચાલો હવે 5 વર્ષ પછી તમારી હાલની ઉંમર 5 છે તો 5 વર્ષ પછી તમારી 5 વધવાની એટલે તમારે કેટલા થવાના 20 ના થવાના તો મમ્મી બી 5 મોટી થવાની તો મમ્મી કેટલી થવાની 40 ની થાય તો 40 ને 20 કેટલા હવે એ બેનો ગુણાકાર એ 5 વર્ષ પછી ગુણાકાર 40 ગુણ્યા 4 800 થાય તો 5 વર્ષ પછી તમારી ને તમારી મમ્મીનો ગુણાકાર કેટલો થાય 800 ક્યારે
તમારી હાલની 15 હોય અને મમ્મીની હાલની 35 હોય તો બરાબર છે. પણ એ ખબર નથી. માનો કે પ્રિયંકા તમે છો અને તમારી મમ્મી પ્રિયંકાની મમ્મી છે, બરાબર છે. પ્રિયંકાની માતા પ્રિયંકા કરતા 20 વર્ષ મોટા, એટલે અહીંયા લખવાનું કે શું? અહીંયા લખવાનું પ્રિયંકા, સોરી જરા એકદમ શોર્ટકટમાં તમને બતાવું છું મિત્રો, બહુ સરસ મજા આવશે. માનો કે પ્રિયંકાના માતા, બરાબર. ચાલો અહીંયા લખીએ હાલ, અહીંયા લખીએ 5 વર્ષ પછી. ચાલો 5 વર્ષ પછી, બરાબર છે. ચાલો હવે પ્રિયંકાની કોને પહેલે ધારવી પડે? માનો કે પ્રિયંકાની હાલની ઉંમર કેટલી? x. તો માતા કેટલા મોટા? 20 વર્ષ મોટા. પ્રિયંકાના માતાની પ્રિયંકા કરતા 20 વર્ષ મોટા. માતા પ્રિયંકા કરતા 20 વર્ષ મોટા, એટલે માતા પ્રિયંકા કરતા, મમ્મી હંમેશા 20 મોટી જ હોય, એટલે કે છોકરી x હોય તો મમ્મી x + 20, પ્રિયંકા x તો પ્રિયંકાના મમ્મી x + 20. 5 વર્ષ પછી પ્રિયંકા કેટલી થવાની? x + 5. 5 વર્ષ પછી પ્રિયંકા કેટલી થવાની? x + 5. અને 5 વર્ષ પછી પ્રિયંકાના મમ્મી કેટલા થવાના? x + 25. એમાં x ખબર નથી, 20 ની ગણાય, x હજુ ઉમેરવાના 20 માં. એટલે 5 વર્ષ પછી જો પ્રિયંકાની અત્યારે હાલની ઉંમર x હોય તો 5 વર્ષ પછી પ્રિયંકાની x + 5, પ્રિયંકાના મમ્મીની હાલની ઉંમર x + 20 હોય તો 5 વર્ષ પછી x + 25. ચાલો હવે બંનેની 5 વર્ષ પછીનો ગુણાકાર 450, તો લખવાનું કે 5 વર્ષ પછી, જરાક અક્ષર મારા બહુ ખરાબ છે મિત્રો, 5 વર્ષ પછી ગુણાકાર 450. 5 વર્ષ પછી ગુણાકાર કેટલો? 450. તો 5 વર્ષ પછી પ્રિયંકાની કેટલી? x + 5 અને માતાની કેટલી? x + 25. ગુણાકાર કેટલો? 450. હવે આની બંનેની હાલની ઉંમર કે 5 વર્ષ પછીની ઉંમર શોધવી હોય તો આ બેનો ગુણાકાર કરીને શું સમીકરણ લાવો અને સમીકરણનો ઉકેલ શોધો તો બંનેની ઉંમર મળે, એટલે સમીકરણ મળ્યું. ચાલો હવે x × x x નો વર્ગ, x × 25 25x, 5 × x 5x અને 25 × 5 125. 450 આ સાઈડ -450 = 0. ફરી x × x x નો વર્ગ, x × 25 25x, 5 × 5x, 5 × 25 25 125 -450 = 0. રેડી? હવે શું થાય? x નો વર્ગ વત્તા 25 ને 5 30x. હવે 450 પર 150 કેટલા રહે? 425 એટલે કેટલા થાય? 325 = 0. રેડી? 400 હવે કઈ ભૂલ છે કે નથી ભૂલ જોઈ લો તો. ચાલો 5 વર્ષ પછી પ્રિયંકાની x + 5, મમ્મીની x + 25. ફરી એકવાર પ્રિયંકાની અત્યારે x હોય તો 20 વર્ષ પછી પ્રિયંકાની મમ્મીની x + 20. ચાલો સોરી, પ્રિયંકાના મમ્મી 20 વર્ષ મોટા છે, x + 20. 5 વર્ષ પછી બંનેમાં 5 5 ઉમેરવાનો, x + 5 x + 25. 5 વર્ષ પછીનો ગુણાકાર x + 5 x + 25 = 450. x નો વર્ગ x 25 25x, 5 × 5x 25 125 -450 = 0. x નો વર્ગ 25 ને 5 30x, 150 450 માંથી 25 બાદ કરો 425 માંથી 100 બાદ કરો 325 = 0. એટલે આ રીતે મિત્રો પ્રિયંકા અને તેની મમ્મીની ઉંમર શોધવાનું આને કહેવાય સમીકરણ. તમને એમ કહે કે ફક્ત સમીકરણ શોધો એમ કહે તો 2 માર્ક, અને એમ કહે કે હવે પ્રિયંકાના મમ્મીની અને પ્રિયંકાની હાલની ઉંમર શોધો તો 325 ના ભાગ પડો, બાદબાકી કેટલા 30 આવે અને અવયવ પાડીને x ની કિંમત આવે તે મિત્રો પ્રિયંકા અને તેના મમ્મીની ઉંમર થાય. તો 3 મિત્રો મેં અલગ અલગ સ્ટાઇલમાં સમીકરણ બતાવ્યા છે. 3 અલગ અલગ સ્ટાઇલમાં મેં તમને સમીકરણ બતાવ્યા છે. તો મિત્રો ચોક્કસ આશા રાખું છું કે આ સમીકરણ તમને ચોક્કસ આવડતા હોવા જોઈએ. હવે ચોપડીની અંદર આ 3 છે ને બીજા 2 બાકી છે, એ 2 જાતે કરજો, એટલે 5 સમીકરણ કરજો, પ્રેક્ટિસ કરજો તો ચોક્કસ તમને આવડી જશે. બરાબર છે? થેન્ક યુ વેરી મચ.